हेलो फ्रेंड्स, वेलकम टू ऋषिस किचन। आज આપણે બનાવીશું રક્ષાબંધન કે તહેવાર માટે બહાર મીઠાઈની દુકાનમાં મળે તેવી કાજુ કતરી। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। કાજુ કતરી બનાવવા માટે મેં અહીંયા લીધા છે 1 કપ કાજુ, વજનમાં જોઈએ તો 160 ગ્રામ છે, અડધો કપ ખાંડ, વજન પ્રમાણે 100 ગ્રામ, 1 ચમચી ઘી, 1/4 કપ પાણી। જો તમે પરફેક્ટ માપ સાથે કાજુ કતરી બનાવશો તો બહાર મીઠાઈની દુકાનવાળા જેવી જ બનશે। અહીં મેં આખા કાજુ લીધા છે, તમે ટુકડા પણ લઈ શકો છો। કાજુને મિક્સર જારમાં લઈને પલ્સ મોડ પર એટલે કે મિક્સરને ચાલુ બંધ કરીને પીસી લઈશું। એક જ ડાયરેક્શનમાં મિક્સરને ચલાવવાનું નથી, નહીંતર કાજુમાંથી તેલ છૂટું પડી જશે। કાજુનો ફાઇન અને ડ્રાય પાવડર તૈયાર છે। હેવી બોટમ પેનમાં ખાંડ અને પાણી એડ કરી ચાસણી તૈયાર કરીશું। ગેસ ચાલુ કરી સ્લો ફ્લેમ પર ચલાવીશું। ખાંડ પીગળે અને ચાસણી થોડી મધ જેવી થાય એટલે કાજુ પાવડર ઉમેરીશું। સારી રીતે મિક્સ કરીશું, સ્લો ફ્લેમ પર ચલાવીશું। આમાં આપણે કોઈ પણ તારની ચાસણી લેવાની નથી। મિશ્રણને સતત ચલાવીશું। કાજુ પાવડર ચાસણી સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે। 6 થી 7 મિનિટમાં મિશ્રણ એકદમ ભેગું થઈ ગયું છે અને પેનથી અલગ થવા લાગ્યું છે। મિશ્રણ પેનથી અલગ થઈ ગયું છે, તરત જ ગેસ બંધ કરીશું। મિશ્રણને ટ્રેમાં ટ્રાન્સફર કરીશું। મિશ્રણમાં ઘી ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું। મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે હાથ પર ઘી લગાવીને તેને સારી રીતે મસળી લઈશું। લુઓ બનાવી અને તેના પર બટર પેપર મૂકીને તેને હળવા હાથે વણી લઈશું। મીડિયમથી કાજુ કતરી વણીશું। તમારે જેવી જાડી કે પાતળી કાજુ કતરી જોવે તેવી તમે વણી શકો છો। હવે આના પર થોડું ઘી લગાવીને સિલ્વર વર્ક લગાવીશું। સિલ્વર વર્ક લગાવવો ઓપ્શનલ છે, જો તમારે ન લગાવવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। કાજુ કતરીને ડાયમંડ શેપમાં કટ કરીશું। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કાજુ કતરી કેટલી પરફેક્ટ અને સોફ્ટ બની છે। તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી। જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો। રિશિસ કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરજો। બાજુમાં આપેલ બેલ આઇકોન પર પ્રેસ કરજો જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત જ મળે। થેન્ક યુ ફોર વોચિંગ।